સિઝનમાં જમવાનું પચતું નથી, તો ફટાફટ જમવાનું પચે અને તમને મજા આવી જાય, તાજગી અનુભવાય અને સરસ મજાનો હોડકાર આવી જાય તેવી આજે આપણે હજમા-હજમ કે ફુલઝર સોડા ઘરે તૈયાર કરીશું। બહાર જો કે આ સોડા ખૂબ જ મોંઘી આવે છે અને બહારની સોડા કરતાં ઘરની સોડા થોડી વધારે હાઇજેનિક હોય છે। તો બધી ટિપ્સ સાથે આજની હજમા-હજમ કે ફુલઝર સોડા બનાવવાની રેસીપી શરૂ કરીએ। તો જેમના માટે આપણે એક ચટણી તૈયાર કરી લઈશું અને ચટણી બનાવવા માટે મેં મિક્સર જાર લીધું છે। સૌથી પહેલાં આપણે અહીંયા 1 કપ જેટલા લીલા ધાણા એ મિક્સર જારમાં ઉમેરી દઈશું અને સાથે 1/3 કપ જેટલો ફ્રેશ ફુદીનો, એકદમ તાજો ફુદીનો છે, દાંડીવાળો છે, પાંદડા તોડેલા બિલકુલ નથી। અહીંયા તમે વધારે સ્ટ્રોંગ ફ્લેવર ના જોતી હોય તો અડધા કપ જેટલો જ લઈ શકો છો। અને હવે એકદમ મોળું મરચું હોય, તીખાશ બિલકુલ ના હોય તેવું એક મરચું આપણે મિક્સર જારમાં ઉમેરીશું અને સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરીશું। આમ તો જોવા જઈએ તો આદુ તમને સ્વભાવમાં ગરમ લાગતું હશે, પરંતુ પાચન શક્તિને મજબૂત કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે। અને અહીંયા 1/4 ટીસ્પૂન જેટલું આપણે સાદું નમક ઉમેરીશું અને લગભગ અડધી નાની ચમચી જેટલો સંચર પાવડર ઉમેરીશું। તમે ટેસ્ટ પ્રમાણે થોડો વધઘટ પણ કરી શકો છો। અને 1 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, કારણ કે આ સોડામાં થોડો ખટાશ અને થોડો મીઠાશનો બંનેનો ટેસ્ટ આવતો હોય છે। અને 1 નાની ચમચી જેટલું શેકેલું જીરું લીધું છે મેં, જે પાવડર ફોર્મમાં તૈયાર કર્યું છે। અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે। હવે અહીંયા 4 થી 5 મોટી ચમચી જેટલો લીંબુનો રસ લઉં છું અને 3 આઈસ ક્યુબ એડ કરું છું, જેથી આપણી ચટણીનો કલર એકદમ લીલો આવે। તમે બરફના ટુકડા ના નાખવા માંગતા હોય તો થોડું તમારે ઠંડુ પાણી ઉમેરી અને સરસ મજાની ચટણી તૈયાર કરી લેવી। તો હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું। તો તૈયાર થયેલી આ ચટણીને આપણે એકદમ નાના ગ્લાસ અથવા એકદમ નાની વાટકીમાં ભરી લેશું, જેથી સોડાને તૈયાર કરી શકીએ। અને 1 ગ્લાસમાં હું અહીંયા સાદી સોડા ભરી રહી છું। આ સાદી સોડા તમને માર્કેટમાં મળી જ જશે। હવે આપણે જે નાની વાટકીમાં જે તૈયાર કરેલી ચટણી ભરી છે ને, તે જ ચટણીને આપણે આ ગ્લાસમાં ઉમેરવાની છે। હવેની પ્રોસેસ તમે જોઈને સમજી શકશો, તો હું આગળ એક્સપ્લેન નથી કરતી। જેને પરફેક્ટ ફુલઝર સોડા કે હજમા-હજમ સોડા જોઈને તમે અનુમાન લગાવી શકતા હશો મિત્રો કે આ સોડા પીવાથી તમને બધું જ જમવાનું પાચન થઈ જશે અને ઘરે બનાવેલી વસ્તુ સસ્તીની સાથે હાઇજેનિક પણ હોય છે। તમે આ સોડા ક્યારે પીધી હોય તો તમને કેવો ટેસ્ટ લાગે છે મને જરૂર કોમેન્ટમાં શેર કરજો તમારા ફીડબેક। બહુ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે। ત્યાં સુધી હંમેશા ખુશ રહો, હસતા રહો। ટેક કેર એન્ડ બાય બાય।